તમે કેટલું પણ રિપેર કરી લ્યો છેલ્લે છે ને કાંઈક ને કાંઈક પ્રોબ્લેમ નીકળે. તો ઓલું સિસ્ટમ અમારે ગ્રાફિક કાર્ડ ઇન્સ્ટોલ કરવા માટે આવ્યું હતું તો એમાં ભેગું નહોતું થતું, તો પછી બ્લુ સ્ક્રીન આવીને બંધ થઈ જતું. તો એનું સોલ્યુશન કર્યું, પછી ના છૂટકે પછી હાર્ડ ડિસ્ક પાસવર્ડ નાખ્યો પણ ન ભેગું થયું, પછી ડાયરેક્ટ બંધ કર્યું. તો ઓએસ ક્રેશ થઈ ગઈ. મેં કીધું લાવો પેન ડ્રાઈવ લગાવીને રિપેર કરવાની ટ્રાય કરી તો ન ભેગું થયું. ગમે એટલું કર્યું, પછી મેં કીધું લાવો ડેટા છે તો ડેટા પહેલાં લઈ લઈને. તો ડેટા લઈ લીધું ને પછી કરી નાખ્યું ફોર્મેટ. કસ્ટમરને કહી દીધું, કસ્ટમર કાંઈ વાંધો નહીં, તમે રેડી કરી નાખો, હવે અમને કાંઈ વાંધો નથી. એટલે ગ્રાફિક કાર્ડ નવું હતું એ મેં કાઢ્યું, અને જ્યાં લગાડવાનું હતું ત્યાં સોકેટ હતું તો એ કાઢીને નવું ગ્રાફિક કાર્ડ મેં ઇન્સ્ટોલ કરી નાખ્યું. અને પછી અમારે ઇન્સ્ટોલ કરવાના હતા એના ડ્રાઈવર. તો ડ્રાઈવર ઇન્સ્ટોલ કરી નાખ્યા, એના સોફ્ટવેર બધા ઇન્સ્ટોલ કરી નાખ્યા, અને કસ્ટમરને કોલ કરીને કહી દીધું થઈ ગયું રેડી. કસ્ટમર ખુશ ને અમે ખુશ. મળી કાલે, બાય બાય.